30 women were examined in the hospital by a doctor. એટલે કે 30 જે લેડીઝ હતી સ્ત્રીઓ છે એને એક્ઝામાઇન કરવામાં આવી. ધ નંબર ઓફ હાર્ટ બીટ્સ પર મિનિટ અને મિનિટ દીઠ તેના હાર્ટબીટ માપવામાં આવ્યા. વેર રેકોર્ડેડ એન્ડ અને તેને રેકોર્ડ કરવામાં આવ્યા એટલે કે નોટ કરવામાં આવ્યા. અને સમરાઇઝ એઝ ફોલોઝ અને નીચે પ્રમાણેનું સમરાઇઝેશન કરવામાં આવ્યું. ફાઇન્ડ ધ મીન હાર્ટબીટ પર મિનિટ ફોર ધીસ વુમન. આ જે સ્ત્રીઓ છે એના માટે આપણે મીન શોધવાનું છે હાર્ટબીટ પર મિનિટનું, એટલે કે એવરેજ શોધવાનું છે હાર્ટબીટ પર મિનિટનું. એન્ડ ચૂઝિંગ એ સ્યુટેબલ મેથડ અને આપણે કોઈ પણ આપણી રીતે એક મેથડ ચૂઝ કરવાની છે. તો દાખલા નંબર 4 જોઈ લઈએ ગુજરાતીમાં. એક હોસ્પિટલમાં ડાક્ટરે 30 મહિલાઓની શારીરિક તપાસ કરી, બરાબર, અને પ્રતિ મિનિટ હૃદયના ધબકારાની નોંધ કરી. એક ડૉક્ટરે 30 મહિલા હતી એને તપાસ કરી અને હૃદયના ધબકારા માપ્યા મિનિટ દીઠ, બરાબર, 1 મિનિટમાં કેટલા, 2 મિનિટમાં કેટલા, એ રીતે માપ્યા. અને નીચે પ્રમાણે સારાંશ તૈયાર કર્યો, નીચે પ્રમાણે ડેટા તૈયાર કર્યો. યોગ્ય રીતે પસંદ કરી આ મહિલાઓના પ્રતિ મિનિટ હૃદયના ધબકારાનો મધ્યક શોધો. તો આપણે આનો મધ્યક શોધવાનું છે. હવે તો આપણને આવડે છે એટલે આપણે શોધી શકીએ. તો નંબર ઓફ હાર્ટ બીટ પર મિનિટ એટલે કે પ્રતિ મિનિટ હૃદયના ધબકારા એટલે કે 1 મિનિટમાં આટલા ધબકારા, 2 મિનિટમાં આટલા ધબકારા, એવી રીતે, બરાબર. અને નંબર ઓફ વુમન એટલે આપણે જે નંબર ઓફ હોય એને શું કહે છે? ફ્રીક્વન્સી. મહિલાઓની સંખ્યાને જ આપણે શું કહીએ છીએ? આવૃત્તિ, બરાબર. ગુજરાતીમાં આવૃત્તિ અને ઇંગ્લિશમાં એને ફ્રીક્વન્સી. તો જોઈ લઈ તો કે 2 મહિલા એવી છે જેના હાર્ટબીટના ધબકારા એટલે કે હૃદયના ધબકારા 65 થી 68 મળ્યા. 4 મહિલા એવી છે જેના 68 to 71 એટલે કે 68 થી 71 મળ્યા. 3 વુમન એવી છે કે જેના 71 to 74 એટલે કે 71 થી 74 મળ્યા. 8 મહિલા એવી છે જેના 74 થી 77 એટલે કે 77 મળ્યા. 7 મહિલા એવી છે કે જેના 77 થી 80 એટલે કે 77 થી 80 ધબકારા મળ્યા. 4 મહિલા એવી છે જેના 80 થી 83 ધબકારા મળ્યા પર મિનિટ, બરાબર. અને 2 મહિલા એવી છે જેના 83 થી 66 ધબકારા મળ્યા. તો આ રીતે આપણે શોધવાનું છે. તો ચાલો શોધીએ. તો જો સ્ટાર્ટ કરીએ તો સ્ટેપ નંબર 1 આપણે કરશું પહેલા ફાઇન્ડ સિગ્મા એફઆઈ એટલે કે સિગ્મા એફઆઈ શોધો. તો સિગ્મા એફઆઈ શોધવા માટે આપણે સરવાળો કરી લઈ. કેટલો થાય છે સરવાળો? 2 ને 4 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30. તો આપણને સિગ્મા એફઆઈ કેટલું મળ્યું? 30. તો આપણું પહેલું સ્ટેપ અહીંયા કમ્પ્લીટ થઈ ગયું. સિગ્મા એફઆઈ આપણને મળ્યું 30. ક્લિયર? તો ફર્સ્ટ સ્ટેપ આપણું અહીંયા ક્લિયર થઈ ગયું. સ્ટેપ નંબર 2 તો ફાઇન્ડ ક્લાસ માર્ક એટલે કે મધ્ય કિંમત શોધો. તો જો મધ્ય કિંમત શોધવાની છે તેનું ઇક્વેશન આપણે દર વખતે લખીએ છીએ, છતાંય લખી લઈ. અપર લિમિટ પ્લસ લોઅર લિમિટ ડિવાઈડ બાય 2. ગુજરાતીમાં ઉર્ધ્વ સીમા પ્લસ અધર સીમા ભાગ્યા 2 એટલે કે તો ઉર્ધ્વ સીમા પ્લસ અધર સીમા ભાગ્યા 2. તો આપણને ખબર છે ઉર્ધ્વ સીમા, અધર સીમા અથવા તો લોઅર લિમિટ. તો આ છે અપર લિમિટ અને આ છે લોઅર લિમિટ. તો અપર લિમિટ આપણે લખી લઈ 68 અને લોઅર લિમિટ આપણી છે 65 ડિવાઈડ બાય 2. તો 65 પ્લસ 68 8 ને 5 13 વધી આવી 1 6 ને 7 12 12 ને 13. હવે 133 ને આપણે શું કરવું પડે? તો 133 એટલે 133 ડિવાઈડ બાય 2. તો 133 ને 2 વડે ભાંગીએ તો 2 6 12 1 વધ્યા ઉપરથી ઉતાર્યા 1 તો 2 6 12 પાછા વધ્યા 1 ઉપરથી ઉતાર્યા 0 2 50 10. તો જવાબ આવ્યો 66.5. તો આપણે પેલી મધ્ય કિંમત મળી ગઈ. કેટલી મળી? તો કે ક્લાસ માર્ક XI એટલે કે મધ્ય કિંમત આપણને મળી
શું મળી તો કે 66.5. હવે આપણે શું કરવાનું તો કે 66.5 જે આપણને મળી તો હવે આપણે આનો ગેપ જોઈ લેવાનો. તો આનો ગેપ કેટલો છે તો આનો ગેપ આપણે જોઈ તો ખબર પડે છે આનો ગેપ છે 3. બરાબર, આનો ગેપ આપણને કેટલો મળે છે તો કે 3. તો અહીંયા 3 થી એડ કરતું જાય તો કેટલા આવશે? 3 એડ કરી તો 69.5. એમાં આપણે 3 એડ કરીએ તો કેટલા આવશે તો કે 72.5. આમાં આપણે 3 એડ કરીએ તો 75.5. આમાં એડ કરીએ તો 78.5. એમાં એડ કરીએ તો 81.5 અને આમાં એડ કરીએ તો 84.5. તો આપણને આ ક્લાસ માર્ક એટલે કે મધ્ય કિંમત મળી ગઈ. હવે આપણે શું કરવું પડે તો કોઈ પણ એક સંખ્યાને આપણે એ ધારવી પડે. શું કરવું પડે? એ ધારવી પડે. એની સામે શું મૂકી દેવાનું? 0. અને આપણે હંમેશા કઈ મેથડ કરી છે તો કે આપણે હંમેશા એક જ મેથડ કરી છે UI બરાબર xi માઇનસ a ડિવાઈડ બાય h. તો હવે કાંઈ નહીં કરીએ, અહીંયા 0 મૂકી દેવાનું, ઉપર -1 -2 -3 અહીંયા સુધી જ જશે, નીચે 1 2 એન્ડ 3. તો હવે આપણે શું કરશું તો કે આ મૂકી દીધા પછી આપણે આ બેનું શું કરશું તો કે UI ઇન્ટુ fi fi ઇન્ટુ UI એક જ કહેવાય પણ છતાંય આપણે વ્યવસ્થિત લખીએ. તો આના બેનું ગુણાકાર કરીએ એટલે કે મલ્ટિપ્લિકેશન કરીએ તો 2 તેરી 6 એટલે કે -6, 4 દુ 8 એટલે કે -8, 1 એકુ 1, 1 તેરી 3 એટલે -3, 0 ગુણ્યા 8 એટલે 0, 1 સત્તા 7 એટલે કે 7, 4 દુ 8 એટલે કે 8, 3 દુ 6. હવે શું કરશું તો કે આ ત્રણેયનો સરવાળો કરશું અને આ ત્રણેયનો સરવાળો. તો આ ત્રણેયનો સરવાળો કરીએ એટલે 17 આવે અને આ ત્રણનો સરવાળો કરીએ એટલે કેટલો આવે તો કે 21 આવે. હવે શું કરવાનું તો કે આ બેયને લઈ લેવાનું. જો આ માઇનસમાં આવે કેમ કે આ બધા માઇનસમાં છે. પછી શું કરવાનું? મોટા પદને લખવાનું પહેલાં, પછી નાનું પદ લખવાનું. મોટું પદ 21 છે, નાનું પદ 17 છે. તો અહીંયા લેવાનું 10 કો કેમ કે તો જ બાદ થશે. તો 10 ને 11માંથી 7 જાય તો કેટલા વધશે તો કે 4 વધશે. અહીંયા 1 થઈ જાય એટલે 1માંથી 1 જાય તો 0. તો આપણને અહીંયા જવાબ કેટલો આવ્યો તો કે સિગ્મા fi ui બરાબર કેટલો આવ્યો તો કે 0.4. તો કે આપણને હવે આ પ્લસ મૂકવા કે માઇનસ તો આપણને કેમ ખબર પડે તો કે જો આ નાનું પદ છે મોટા પદની હંમેશા નિશાની મૂકવાની. તો કેટલા આવશે? +4. તો જો આપણને બધું મળી ગયું છે તો હવે સ્ટેપ નંબર 3 શું તો કે ઇક્વેશનમાં અથવા તો સૂત્રમાં કિંમત મૂકવાની. તો સૂત્ર લખી લઈ. સૂત્ર છે આપણું x બાર બરાબર a પ્લસ સિગ્મા fi ui છેદમાં સિગ્મા fi ઇન્ટુ h. તો કિંમત કેટલી છે? a બરાબર કેટલા છે? 75.5. સિગ્મા fi ui બરાબર છે 4. સિગ્મા fi બરાબર છે 30 એટલે કે 30 અને h બરાબર ગેપ કેટલો છે તો કે 3 નો ગેપ આપણને મળે છે. તો હવે આપણે આનું સિમ્પ્લિફાઈડ કરીએ તો આ બધી વેલ્યુ આમાં પુટ કરી દઈએ તો x બાર બરાબર 75.5 પ્લસ 4/30 ગુણ્યા h ની જગ્યાએ કેટલા મૂકશું? 3 3 ઉડી જાય. 75.5 4/10 75/5 અહીંથી એક પોઈન્ટ કાઢીને અહીંયા એક પોઈન્ટ આવી જાય એટલે કેટલા થશે? 0.4. હવે આ બેનો સરવાળો કરીએ અહીંયા તો 75.5 પ્લસ 0.4 તો 5 ને 4 9 એટલે કે 9. 5 પ્લસ 0 એટલે 5, 7 ના 7 તો આન્સર આવ્યો 75.9. તો x બાર બરાબર 75.9. તો હવે આને આપણે લખવું હોય તો આપણે આને આમ લખી શકીએ. So the mean heartbeats per minute for the examined woman is 75.9. ગુજરાતીમાં આપણે લખવું હોય તો આપણે લખી શકીએ કે આમ મહિલાઓના પ્રતિ મિનિટ હૃદયના ધબકારાનું મધ્યક 75.9 મળે છે.
જો મિત્રો મોટા દાખલા છે એટલે થોડીક વાર લાગે છે, છતાંય હું સ્પીડ કરવાની ટ્રાય મારું છું. હું તમને એવી એક ગેરંટી આપું છું, એકવાર તમે આખો વિડીયો જોશો તો તમને 100% આ દાખલો આવડશે જ. એવું બનશે જ નહીં કે તમને આ દાખલો ન આવડે. પણ એક મારી વિનંતી છે કે આખો તમે વિડીયો જોજો. થેન્ક યુ. લાઈક કરજો, શેર કરજો, ગમે તો જ સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ.